ना रुके हम, मर्जी से चले हम, बादल सा गरजे हम, सावन सा बरसे हम, सूरज सा चमके हम, स्कूल चले हम, स्कूल चले हम, से ना रुके। नमस्कार विद्यार्थी मित्रों, श्री सनफ्लावर विद्यालय तरफथी आपનું हार्दिक स्वागत है। हूँ सिंधु विराट साहेब। आज આપણે ધોરણ 10ની અંદર સામાજિક વિજ્ઞાન વિષયમાં આપણે આર્થિક સમસ્યાઓ અને પડકારો જે બેકારી અને બીજું છે આપણે બેરોજગારી, બરાબર। બેકારી, બેરોજગારી અને ગરીબી, બરાબર। તો બેકારી છે તો ઓટોમેટિક બેરોજગારી હોય તો બેકારી થવાની જ, તો એ ગરીબી છે। તો આપણે આગળના ભાગની અંદર ગરીબીને દૂર કરવા માટે એને નિવારણ માટે ઘણા બધા સરકારશ્રીએ સંસ્થાઓએ અને આપણા થકી ઘણા બધા પ્રયોગો કર્યા, પ્રયત્ન કર્યા, પ્રયાસો કર્યા, પણ કેટલીક સરકારશ્રી દ્વારા આ ગરીબીને દૂર કરવા માટે કેટલીક યોજનાઓ બહાર પાડવામાં આવેલી છે અને ઘણી બધી આપણે યોજનાઓ જોઈ અને ક્યાંક આપણને જો લાગુ પડતી હોય અથવા તો આપણો કોઈ મિત્ર કે કોઈ આપણે ધ્યાનમાં કોઈ આવે તો એને આ યોજનાનો આપણે લાભ અપાવી શકીએ એવું પણ આપણે કરી શકીએ, માનવતાભર્યું કાર્ય કરી શકાય। એમાં આજે એક સરસ મજાની એક યોજના વિશે ભણવાનું છે જે તો આપ સૌ જાણતા હશો, કારણ કે દરેક ગામની અંદર આજે નહીં તો કાલે ઘણી વખત આ યોજનાનો લાભ લેતા હોય છે। તમે જોયું છે જ્યારે પણ આપણે ગામની અંદર અથવા તો રાજ્યની અંદર દુષ્કાળ પડે છે, વરસાદ ઓછો થાય છે, ત્યારે આપણે એવું સાંભળ્યું છે કે ચાલો ખાતા કરવા જવાનું છે, ખાતા આપતા પોતાના રેશન કાર્ડ લઈ જઈને જેટલા રેશન કાર્ડ હોય એટલે એને ખાતા આપતા અને ઘણું બપોર સુધી સાંજ સુધી કામ કરતા, હાજરી પૂરતા અને પછી આપણે એનું યોગ્ય વેતન આપતા। તો એ યોજના વિશે આજે ભણવાનું છે, જે યોજના છે મનરેગા યોજના। કઈ યોજના છે? મનરેગા યોજના। યા મનરેગા યોજના વિશે આપણે માહિતી મેળવવાની છે। તો પહેલી વાર જોઈએ, એનું નામ છે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાહેંધરી યોજના। મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાહેંધરી યોજના, આ એનું ગુજરાતી નામ, જેને ઇંગ્લિશમાં મનરેગા કહે છે। મનરેગાનો રોજગારલક્ષી કાર્યક્રમ છે। શું છે? રોજગારલક્ષી, કે લોકોને રોજગાર આપવી। જે લોકો આગળ કોઈ જ પ્રકારનું શિક્ષણ નથી, કોઈ જ પ્રકારની તાલીમ નથી, જે બિનકુશળ છે એવા લોકોને રોજગાર આપવી। કઈ રીતે આપી તો જોઈએ, તો એનો સરસ મજાનો કાર્યક્રમ છે કે આપણા ગામમાં આપણું કામ સાથે મળે છે વાજબી દામ। આપણા ગામમાં આપણું કામ સાથે મળે છે વાજબી દામ। ચલો બરાબર સાથે બોલશું, આપણા ગામમાં આપણું કામ સાથે મળે છે વાજબી દામ। આ સૂત્રની અંદર જ આપણે ઘણું બધું ખબર પડી જાય છે કે પહેલી વાત તો એ કે આપણા ગામમાં જ આપણને કામ મળે, એટલે પોતાના સ્થાનિક જગ્યાએ જ પોતાનું કામ મળે। બીજું, સાથે માત્ર કામ તો મળે છે, સાથે વાજબી દામ પણ મળે છે, એટલે કે યોગ્ય પ્રકારનું વેતન પણ આપણને મળે છે જે સરકારશ્રી દ્વારા, જેથી કરી આપણે કોઈ સામાન્ય ઘરનો વ્યક્તિ પોતાનું ભરણ પોષણ કરી શકે, પોતાને વ્યવસ્થિત રીતે જીવન ધોરણ જીવી શકે, એના માટેના રોજગારી છે। હવે સાથે મળે છે વાજબી દામના સૂત્ર સાથેની ખૂબ જ લોકપ્રિય યોજના છે, જેમાં રાજ્યના જે ગ્રામ વિસ્તારમાં રહેતા કુટુંબો છે કે જેઓ કેવા છે? પુખ્ત વયના સભ્યો છે। આ યોજનાનો લાભ કોને મળે છે? તો જે કુટુંબની અંદર ગામના જ છે અને પાછા સભ્યો રહેલા છે, ગામના કેવા સભ્ય? પુખ્ત વયના, કે યોગ્ય 18 વર્ષની ઉપરના વ્યક્તિ હોય એ લોકોને આ કામ મળે છે, કારણ કે એ જ લોકો આવું કામ કરી શકે છે। પણ ખાસ ધ્યાન રાખવાનું, કેવા? 18 વર્ષની ઉપરના હોવા જોઈએ, 18 વર્ષની નીચેના હોવા જોઈએ નહીં। શારીરિક શ્રમ કરી શકે તેવા બિનકુશળ હોવા જોઈએ। પહેલી વખત આ કામ કોને મળે? 18 વર્ષની ઉપરના। બીજું, શારીરિક શ્રમ કરી શકતા હોવા જોઈએ અને સેવા પણ બિનકુશળ, કોઈ જ પ્રકારની કુશળતા ન હોય તો ચાલે, કામ કરવા ઈચ્છુક હોય,
કે એવું કે ઈચ્છા પણ ધરાવતા કે મારે આ કામ કરવું છે તેવા દરેક કુટુંબની જીવન નિર્વાહની તકોમાં વધારો કરવા માટે કુટુંબ દીઠ એક સભ્યની નાણાકીય વર્ષમાં 100 દિવસની રોજના કે 7 કલાક પ્રમાણે વેતનયુક્ત રોજગારી આપવાનો ઉદ્દેશ્ય છે। આ યોજનાનો ઉદ્દેશ્ય શું કે પહેલી વાત તો કે પોતાના ગામની અંદર 18 વર્ષથી ઉપરના જે વ્યક્તિ છે, જે પુખ્ત વયના વ્યક્તિ છે અને આ વ્યક્તિ શારીરિક શ્રમ કરતો હોવો જોઈએ અથવા એની ઈચ્છા ધરાવતા હોવા જોઈએ, બિનકુશળ હોય, એ દરેક વ્યક્તિનું જીવન ધોરણ સુધરે અને પોતાની જે આવક છે એમાંનો વધારો થાય। એ વધારો કરવા માટે કુટુંબ દીઠ એક વ્યક્તિને, ખાસ ધ્યાન રાખજો, કુટુંબ દીઠ એક વ્યક્તિ કે એક સભ્યને નાણાકીય વર્ષ કે 1 વર્ષની અંદર, કોઈ પણ વર્ષ હોય, 1 વર્ષની અંદર 100 દિવસની રોજગારીને પ્રાપ્ત થાય છે। એકડે 2 મિનિટે 100 દિવસની રોજગારી પ્રાપ્ત થાય આખા વર્ષની અંદર। આખા વર્ષની અંદર 365 દિવસ હોય, એમાંથી 100 દિવસની રોજગારી આને પ્રાપ્ત થાય છે। અને એ પણ દિવસની અંદર કેટલા કલાક કામ કરવાનું? 7 કલાક કામ હોય છે। અથવા એ જ્યારે એનું કામ હોય, જેટલું કામ સોંપ્યું હોય, કામ પતી જાય તો પછી કામ પૂરું થઈ જાય, પણ મિનિમમ એને વેતન જે મળે એ 7 કલાકનું વેતન મળતું હોય છે। જો લખ્યું ને કે રોજના 7 કલાક પ્રમાણે વેતનયુક્ત રોજગારી આપવાનો ઉદ્દેશ્ય છે। તમને પરીક્ષામાં પૂછાય કે મનરેગા યોજનાનો ઉદ્દેશ્ય શું? તમારે આ ઉદ્દેશ્ય આ લખવાનું છે, કમસે કમ 100 દિવસની રોજગારી આપે। માનો કે કોઈ ગામની અંદર કોઈ કારણવશાત સરકારશ્રી દ્વારા 100 દિવસની રોજગારી પૂરી પાડી નથી, બરાબર, તો એવા વખતે શું કરવું? તો સરકારે નિર્ધારિત કરેલ વેતન દરે દૈનિક વેતન ચૂકવ્ય પડશે, બરાબર, કે જે વ્યક્તિ કે આ કામ નથી થયું છતાં પણ દૈનિકનું કેટલું વેતન છે એ વ્યક્તિને વેતન ચૂકવવામાં આવે છે। અને જે સરકાર નિર્ધારિત કરેલું હોય કે 1 દિવસનું આટલું રોજ, તો એટલું એને દેવું પડે છે, એટલે દૈનિક વેતન ચૂકવાય છે। જો કામ માંગ્યા પછી સરકાર કામ પૂરું પાડવામાં નિષ્ફળ જાય, નિયમ મુજબ તેને બેકારી ભથ્થું ચૂકવવામાં આવે છે। જો કદાચ 100 દિવસનું કામ એને ન આપ્યું અને કામ ન મળ્યું તો એ વ્યક્તિને શું બેકારી ભથ્થું આપવામાં આવે છે, એટલે કે જેટલું કે હોય એમને મને કામ સોંપે। કેમ? કારણ કે સરકાર દ્વારા નિષ્ફળતા મળેલી છે, સરકારે કોઈ કામ નથી સોંપણી કરી, એટલા માટે એ વ્યક્તિનું જો નામ, એના માટે સ્પેશિયલ જોબ કાર્ડ પણ આવે છે અને કાર્ડ પણ કઢાવવામાં આવે છે, એ કાર્ડ પણ એને હોય ને એ વ્યક્તિઓને જ આ કામ સોંપવામાં આવે છે। મોટા ભાગના આમાં લોકો ગરીબી રેખા નીચે જીવન જીવતા લોકો છે, એમને જ આ કામ સોંપણી કરવામાં આવે છે। તમારા દાદા દાદી કે મમ્મી પપ્પાને પૂછજો તો એમને પણ આના વિશે પૂરી માહિતી હશે, કારણ કે એ વખતે પણ આપણે ખાતાગારો લોકો જતા હોય, તલાવ ઊંડું કરવાનું હોય, તો આવા કાર્યની અંદર આ 100 દિવસની રોજગારી પૂરી પાડવામાં આવતી હોય છે। આ હતી મનરેગા યોજના। હવે આ મનરેગા યોજનાની અંદર માત્ર ખાતા જ ગાળવા, તલાવ ઊંડું જ કરવું એવા જ કામ સોંપણી આવે? તો કે ના, આવા મનરેગા યોજના તો ઘણા બધા કામ કરવાના હોય છે અને દરેક કામ શું હોય, પોતાના ગામની અંદર જ કરવાના થતા હોય છે। માત્ર આના બધી 2 લાભ થાય। પહેલું તો વ્યક્તિઓને રોજગારી મળે, બીજું ગામની અંદર જે આગળ ભવિષ્યની અંદર ગામમાં વિકાસ થાય અને ગામને જ લાભ થાય એવા કાર્યો કરવાના હોય છે, એટલે જેથી ગામનો વિકાસ પણ થાય અને ગામના લોકોને રોજગારી પણ પ્રાપ્ત થાય છે। હવે જોઈએ આપણે કે કયા કયા કાર્યો કરવાના હોય છે। તો પહેલી વાત અહીં ગ્રામ વિકાસના કાર્યો કરવાના હોય, તે ગામનો વિકાસ થાય એવા કાર્યો અહીં કરવામાં આવે છે। મોટે ભાગે શારીરિક શ્રમને લગતા જ કામ હોય છે, જેથી કરી જે લોકો અભણ છે, જે લોકો ભણેલા નથી, એવા લોકો પણ આ યોજનાનો લાભ લે, એવા લોકો માટે જ આ યોજના છે। જે ભણતર છે, જે શિક્ષિત છે, એ તો પોતાનું કાર્ય કરી શકશે અને પોતાનું નવું કાર્ય ગોતી શકશે, રોજગાર, પણ આ જે લોકો છે, ગરીબ લોકો જે ભણેલા નથી, અભણ છે, એ કોઈ તાલીમ નથી એમને, કે માત્ર એ શારીરિક શ્રમ જ કરી શકે એવા છે, તો એવા લોકોને આ કામ થઈ શકે। તો જોઈએ આપણે કયા કયા હોય। તો વ્યક્તિગત શૌચાલયો બાંધવા, પહેલી વાત તો અત્યારે સરસ મજાનો
આ પ્રોજેક્ટ ચાલુ જ છે, લગભગ થોડી પૂરો થવાના હારે પણ છે કે ભારત દેશના દરેક ગામની અંદર શૌચાલય, દરેક વ્યક્તિના ઘરની અંદર એક શૌચાલય હોય. તો વ્યક્તિગત શૌચાલયો પણ બાંધવા, જેથી કરી એક કોઈ કડીઓ હોય, જે કોઈ સાથે મજૂર બે આવશે, એ લોકોને સાથે શું મળે? રોજગારી મળશે. અથવા તો જાહેર શૌચાલય બનાવવાનો સરકારશ્રી દ્વારા, તો એ લોકોને પણ રોજગારી મળશે. તો એ વ્યક્તિગત શૌચાલય બાંધવા. બીજું, વ્યક્તિગત કૂવા ખોદવા, કે પહેલાં તો સિંચાઈની એટલી બધી સુવિધાઓનો અભાવ હતો, તો શું કરતા? ખેતરની અંદર પોતે અથવા ગામની અંદર પાણીનો સંગ્રહ કરવા માટે કૂવા ખોદવામાં આવતા, જેથી પાણી તલાવનું વરસાદનું પાણી સંગ્રહ થાય અને બારેમાસી પાણી પીવાનો ઉપયોગ કરી શકે. એટલા માટે વ્યક્તિગત કૂવા ખોદતા, જેથી કરી એને ખૂબ જ લાભ થતો અને લોકોને રોજગારી પ્રાપ્ત થતી. જમીન સમથળ કરવાના કાર્યો કરવા. ઊંચા ખાડા ટેકરાવાળી જમીનો હોય, કોઈ પર્વતવાળો હોય, કોઈ ઊંચો ટેકરો હોય, પણ નીચું હોય, એવું એટલે જમીન સમથળ કરવાના, જ્યાં ગાયોનું ધન એવું કંઈ રાખી શકાય અથવા કોઈ બીજા ગામના કોઈ કાર્ય હોય એ કરી શકાય. એટલે જમીન સમથળ કરવા માટે પણ જરૂર પડતી. બાગાયતી કાર્યો કરતા, બરાબર. ત્યારબાદ ઇન્દિરા આવાસ યોજનામાં મજૂરી કાર્યો કરતા, કે ઇન્દિરા આવાસ યોજના છે કે ઘરનું ઘર બનાવવાની યોજના છે, કે દરેક વ્યક્તિને પોતાનું ઘર હોય તો એના માટે સરકાર ઘણી બધી સહાય કરે છે રૂપિયાની, અને એ જ પોતાનું સરસ મજાનું નાનું એવું ઘર બનાવી શકે અને કેટલાય મજૂરોનો ઉપયોગ થઈ શકે અહીંયા, જે શારીરિક રીતે કામ કરતા હોય, જેથી કરી એમને ત્યાં રોજગારી પ્રાપ્ત થાય. ઢોર છાપરી, બરાબર. દરેક આ પશુપાલન પ્રવૃત્તિ કરતા હોય તો ઢોરને દરેક ઋતુની અંદર વ્યવસ્થિત રીતનું પોતાનો બચાવ કરી શકે, કે વરસાદની અંદર વરસાદ ન પડે, ઉનાળામાં ગરમી ન લાગે, શિયાળામાં ઠંડી ન લાગે, એટલા માટે સરસ મજાનું છાપરું ઉપર કરી આપતા, જેથી કરી છાપરું બનાવવા પણ લોકો મજૂરી લાગતી અને ઢોરની અંદર પશુપાલન કરશે તો સાથે બીજા અન્ય લોકોને પણ સાથે જોડશે. જૈવિક ખાતર બનાવવું. અત્યારે રાસાયણિક ખાતરનો ખૂબ જ ઉપયોગ થઈ રહ્યો છે, તો એની જગ્યાએ ગામની જ અંદર જ પોતાનું જૈવિક ખાતર બનાવી શકે, બરાબર. એવું પણ કાર્ય એ કરી શકે છે. ઘણા બધા લોકો એવા હોય છે જે જૈવિક ખાતર બનાવતા હોય છે. જે આપણે વસ્તુ ફેંકી દઈએ છીએ, વસ્તુ લેવા માટે લોકો મજૂરી લાગે છે, કે તમે આ મજૂરી કરો, આ બધી વસ્તુ લાવો, અને એમાંથી સરસ મજાનું જૈવિક ખાતર બનાવે છે. એ જ જૈવિક ખાતર પણ વેચવામાં આવે છે, તો એમાં પણ ખૂબ જ લોકોને રોજગારી મળે છે. મરઘા બકરી માટેના શેડ બનાવવા. જે મરઘા અને બકરીઓ ઘેટા બકરાનો ઉછેર કરતા હોય તો એમના માટે પણ શેડ બનાવવામાં આવે છે, જેથી વાડાની અંદર વ્યવસ્થિત રહી શકે અને ત્રણેય ઋતુમાં એનો ખૂબ બચાવ કરી શકે. માછલી સુકવણી. જે સમુદ્ર કિનારે લોકો રહે છે અથવા જે મત્સ્ય ઉદ્યોગ સાથે જે જોડાયેલા છે, એવા લોકોને માછલીઓ પકડીને એને સુકવણી માટેના મોટા યાર્ડ બનાવવામાં આવે છે, જેથી કરી તે માછલી સુકવણી કરે, ત્યારબાદ એ વેચી શકે અને એનો ખોરાકનો ઉપયોગ કરી શકે. એટલા માટે માછલી સુકવણી યાર્ડ પણ બનાવવામાં આવે છે. કેનાલ સફાઈ. માનો કે સિંચાઈ માટે કેનાલો બનાવી ગઈ, પણ કેનાલની અંદર ઘણી બધી ધૂળો, એના ઘાસ કે આવું બધું ઘણું બધું પડેલું હોય છે. જો એ બધું પડેલું હોય તો પાણીને જવા માટે થોડીક સમય વાર લાગે, અથવા તો ત્યાં પાણી ભરાઈ રહે અને આજુબાજુના ખેતરમાં કે જમીનમાં જમીને આવે, પણ ક્ષાર ઉત્પન્ન થાય, જમીનમાં પણ બગાડ થાય અથવા કેનાલ તૂટી જાય. તો એવું ન થાય એના માટે વ્યવસ્થિત કેનાલ સફાઈ કરવામાં આવે છે. દર ઉનાળાની અંદર કેનાલ સફાઈ કરી નાખે, જેથી કરી પાણી દેવું હોય તો પાણી આપી શકાય, તો એ કેનાલ સફાઈનું કામ પણ આપી શકાય. બીજું, જળ સંગ્રહના કાર્યો કરવામાં આવે છે. આપણે ખાતાગારોની વાત કરીએ તલાવની અંદર, જેથી કરી તલાવ ઊંડું જશે, તલાવ ઊંડું જાય તો પાણીની ક્ષમતા વધારે, પાણી ક્ષમતા તો આપણે ક્યારેક વરસાદ ઓછો પડ્યો હોય તો એ સમયની અંદર પીવાની તાણ પડતી નથી. તમારા દાદા કે દાદીને પૂછી જો કે પહેલાં પાણી કેવી રીતે મળતું. પાણી લેવા માટે ઘણું બધું ઉનાળાની અંદર ટેન્કો ગામની અંદર આવતા અને સવારે 5 વાગે 3 વાગે પાણી ભરવા જવું પડતું હતું, બેડા લઈ નીચે પીવા માટેનું જ તે. બાકી અમુક ગામની અંદર 2 કિલોમીટર કે 3 કિલોમીટર સુધી પાણી લેવા માટે જવું પડતું પીવા માટે. તો પણ એ પણ એના માટે તળાવ ઊંડા કરતા, જેથી કરી પાણીનો સંગ્રહ થાય, જે ખેતરને સિંચાઈ માટે પણ ઉપયોગ કરી શકાય અને બીજી કે પીવા માટે કે અન્ય વપરાશ માટે પણ ઉપયોગ કરી શકાય. રસ્તાના વનીકરણ જેવા કાર્યો પણ છે કે સરસ મજાના જો રસ્તા બનાવવામાં આવે માટીથી, પહેલાં તો મેટલનો રસ્તો બનાવવામાં આવતો, પહેલાં તો
પહેલાં કંઈ એવું કંઈ હતું નહીં કે આ ડામરને કે ઓછા રસ્તા હતા, મોટેભાગે ગામની રસ્તા કાચા રસ્તા હતા, ગાડા માર્ગ જે કે એ રસ્તો યોગ્ય રીતે બનાવવામાં આવતો અને રસ્તાની બંને બાજુ વૃક્ષારોપણ કરવામાં આવતું, જેથી કરી સરસના વૃક્ષો હોય તો આપણને ચાલીને જતા હોય તો છાંયો મળે. એટલા માટે વનીકરણ કરવું અને પર્યાવરણને પણ ખૂબ જ લાભ થતો. આવા અનેક કાર્યો કરાવીને પ્રત્યેક કુટુંબને નિશ્ચિત વેતનયુક્ત રોજગારી આપવામાં આવતી. આવા અસંખ્ય આની સિવાયના ઘણા બધા ગૃહ ઉદ્યોગ જેવા કાર્યો કરાવતા, જેથી કરી દરેક કુટુંબને કે કુટુંબની દરેક વ્યક્તિને પોતાની આવકની અંદર વધારો કરવા માટે વેતનયુક્ત રોજગારી આપતા, કે વેતન પણ આપતા અને સાથે રોજગારી પણ આપતા. એ વેતનયુક્ત રોજગારી આપવાની બાહેંધરી આપીને, એટલે કે નક્કી કરીને બાહેંધરી આપે કે અમે એને રોજગારી 100 દિવસની આપશું. એ 100 દિવસની રોજગારી આપવા માટે જ એ આવો કાર્યો કરાવતા. તેઓને ગરીબી રેખાથી ઉપર લાવીને તેમના જીવન સ્તરને સુધારવાનો કાર્યક્રમ છે. આ મનરેગા કાર્યક્રમ એ જ છે કે આ રીતે રોજગારી આપી પોતાનું ગરીબી રેખા જે એની થોડીક ઊંચે લાવવું કે ઉપર લાવી અને પોતાનો આવક ધોરણમાં કે જીવન ધોરણમાં સુધારો થાય એના માટે જ એ જીવન સ્તરને સુધારવાનો એક કાર્યક્રમ છે, જે આ મનરેગા છે. આવતું બધું આગળના ભાગમાં ભણીશું. ધન્યવાદ.